Go. નમસ્કાર મિત્રો, હવામાન ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 13 જૂન 2023 આજના સવારના 5:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં બિપોરજોય વાવાઝોડું ગુજરાતની નજીક પહોંચી ગયું છે। સૌરાષ્ટ્ર કચ્છના કાંઠે 15મી તારીખે બપોરે 12 વાગ્યે ટકરાશે તેવું હવામાન વિભાગનું માનવું છે। 135 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે પવન। જોઈએ સંપૂર્ણ અપડેટ। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો। કોઈ સંકટ જ્યારે નજીક આવતું હોય ત્યારે એ સંકટથી વધુ ભયાનક તેનો ડર હોય છે। તો વાત કરીએ, સૌરાષ્ટ્ર અને કચ્છના લોકોના જીવ તાળવે સોંટ્યા છે, કારણ કે બિપોરજોય વાવાઝોડું આફત બનીને ત્રાટકે તેવી ગણતરીના કલાકો જ બાકી છે। જે ઝડપે ભારતના હાઈવે પર વાહનો નથી ચલાવી શકતા તે ઝડપે વાવાઝોડું ફૂંકાશે તેની કલ્પના જ વ્યક્તિને હસમસાવી મૂકે છે। 1998ના કંડલાના વિનાશક વાવાઝોડા બાદ ગુજરાતે આ વાવાઝોડાનો અનુભવ નથી કર્યો। બિપોરજોય નામ ભલે જોઈ જળવો શબ્દ લાગે છે, પણ બિપોરજોય શબ્દ ભલે નામ ટૂંકું હળવું લાગે છે, પણ વાવાઝોડાનું કદ અને પવનની ગતિ, વાવાઝોડું જેમ જેમ દરિયાકાંઠે આગળ વધી રહ્યું છે તેમ તેમ વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહ્યું છે। કચ્છ અને સૌરાષ્ટ્રમાં 150 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની આગાહી કરાઈ છે। હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાવાઝોડું બિપોરજોય 15મી જૂને બપોરે દરિયાકાંઠે ત્રાટકશે। વાવાઝોડાની ગતિ અને સ્થિતિ જોવા માટે મેપ સમજો। હાલ વાવાઝોડું અરબી સમુદ્રમાં ગુજરાત તરફ એટલે ઉત્તર દિશામાં આગળ વધી રહ્યું છે। 14મી સવાર સુધી વાવાઝોડું ઉત્તર દિશામાં આગળ વધશે, ત્યારબાદ જમણી તરફ ફંટાઈ ઉત્તર પૂર્વ તરફ એટલે કે સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠે આગેકૂચ કરશે। 15મી જૂને એટલે કે ગુરુવારે બપોરે 12 વાગ્યે કચ્છના માંડવી અને પાકિસ્તાનના કરાચીના તટની વચ્ચે ટકરાશે। હવામાન વિભાગનું માનીએ તો વાવાઝોડું કચ્છના જખૌ પોર્ટ ઉપરથી સૌથી પહેલા ત્રાટકશે। વાવાઝોડાનું લેન્ડફોલ ભલે કચ્છમાં થાય, પણ સૌરાષ્ટ્રના 7 જિલ્લાઓ પર તેની ગંભીર અસર વર્તાશે। પવનની ગતિ 150 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે। પોરબંદરના દરિયાકાંઠા અને વાવાઝોડા વચ્ચેનું અંતર હવે માત્ર 300 કિલોમીટર કરતા પણ ઓછું છે, 270 કિલોમીટર જેવું હોઈ શકે। હવામાન વિભાગનું માનીએ તો ચક્રવાતની સૌથી વધુ નુકસાન કચ્છ, પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબીને થઈ શકે। સૌરાષ્ટ્ર કચ્છમાં તો વાવાઝોડું ત્રાટકે તે પહેલા જ વરસાદ શરૂ થઈ ગયો છે। દરિયામાં ભારે કરંટ જે વાવાઝોડું વીત્યા બાદ 16 જૂન સુધી યથાવત રહેશે। વાવાઝોડાની ગતિ પ્રમાણે વરસાદ પણ ભારેથી અતિ ભારે રહેશે। ઉત્તર મધ્ય દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડું ત્રાટકે ત્યારથી લઈને બીજા દિવસ સુધી વરસાદ રહેશે। 500 કિલોમીટરથી વધુના ઘેરાવા સાથે આગળ વધી રહેલું વાવાઝોડું જ્યારે દરિયાકાંઠા પર ટકરાશે ત્યારે રાક્ષસી ગતિએ પવનો ફૂંકાશે। 14 જૂને કચ્છ, દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટમાં 85 કિલોમીટરની ઝડપ જોવા મળશે, તેમજ 15 જૂને વાવાઝોડા સમયે કચ્છ, જામનગર, દ્વારકામાં 135 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે। તો આ રાક્ષસી વાવાઝોડું બિપોરજોય ગુજરાતની એકદમ નજીક પહોંચવાની તૈયારીમાં છે। ફરી વખત મળીશું નવી અપડેટમાં 8:30 વાગ્યે। વાવાઝોડું ક્યાં પહોંચે